હવે તમે જો કોઈ બીમારીની દવા લેતા હોય તો તે દવા લેતા પણ ડર લાગે તેવો સમય આવી ગયો છે. લોકો હવે દર્દના બદલે દર્દની સારવાર કરતી દવાથી મરવા લાગ્યા છે. આ સંજોગોમાં હવે વિચારવું પડે તેમ છે કે દર્દથી મરવું કે દવાથી મરવું. આજે હવે ધીમે ધીમે એવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે કે લોકો દર્દ માટે ઉપયોગમાં લેવાતી દવા એ ફક્ત દવા જ ન રહેતા જાણે ઝેરી કેમિકલના ધીકતા કારોબારનો હિસ્સો હોય તેમ લાગે છે. આ સંજોગોમાં હવે તમે નશાકારક ડ્રગ્સ લો કે દવા લો, બંનેની અસરમાં જાણે કોઈ જ ફેર નહીં પડે તેવા પ્રકારની પરિસ્થિતિમાં લોકો મુકાઈ રહ્યા છે. મંતવ્ય ન્યૂઝ ડિજિટલમાં થોડા સમય પહેલા જ મિલાવટ માફિયા પર જણાવવામાં આવ્યું હતું કે આમ હવે નવા જ માફિયા અસ્તિત્વમાં આવ્યા છે અને આ છે ડ્રગ માફિયા. હા, ભારતની દવા કંપનીઓ રીતસર ડ્રગ માફિયા બની રહી છે. તાજેતરના જ મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત 3 રાજ્યમાં 16 બાળકના મોત દવા કંપનીના સિરપના કારણે નીપજી ચૂક્યા છે. હવે સરકાર આને લઈને 19 દવા કંપનીઓની ખાસ તપાસ કરવાની છે, જે એક રીતે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. કેન્દ્રીય આરોગ્ય સચિવ પુણ્ય સલીલા શ્રીવાસ્તવે કફ સિરપથી થયેલા મોત અંગે રાજ્યોની સાથે ઉચ્ચ સ્તરીય બેઠક યોજી. તેમણે દવા કંપનીના પ્લાન્ટ્સને લઈ નિરીક્ષણને વધુ ચુસ્ત બનાવવા જણાવ્યું. રાજ્યોની વચ્ચે આ બાબતને લઈ સંકલનની સ્થિતિ સુધારવા જણાવ્યું. આ અંગે ડોક્ટરોનું કહેવું છે કે બાળકોને જરૂરિયાત વગર ખાંસીનો સિરપ ન આપવો જોઈએ અને આ કફ સિરપ કૌભાંડમાં તમિલનાડુની શ્રીસન ફાર્માસ્યુટિકલ્સનું નામ નીકળ્યું છે. સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન તેમની સામે આકરી કાર્યવાહી કરવાની તૈયારીમાં છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓ તેમના નફાના માર્જિન જાળવવા માટે દવામાં સસ્તા કેમિકલ્સ ભેળવે છે અને તેનો ભોગ સામાન્ય લોકો બને. આ કફ સિરપના કિસ્સામાં પણ એથિલિન ગ્લાયકોલનું મિશ્રણ કરવામાં આવ્યું છે. હવે આ એથિલિન ગ્લાયકોલ હાઇડ્રોલિક બ્રેક ફ્યુલ સ્ટેમ્પ પેડની સહી, બોલ પોઈન્ટ પેનની સહી, સોલ્વેન્ટ્સ પેઇન્ટ આ વગેરેમાં ઉપયોગમાં લેવાય છે અને હવે તેનો ઉપયોગ દવા કંપનીઓ કફ સિરપમાં કરે છે. આવો કફ સિરપ પીનારા બાળકોની શું હાલત થાય? માનવીના શરીરમાં આ કેમિકલ ઝેરનું કામ કરે છે. બાળકોના મોત માટે જવાબદાર બનેલા ઝેરી કફ સિરપ કોલ્ડ ડ્રિંકનું આ ઉત્પાદન તમિલનાડુના કાંચીપુરમમાં થાય છે. હવે દેશના જ 3 રાજ્યો તમિલનાડુ, કેરળ અને મધ્યપ્રદેશમાં તેના પર પ્રતિબંધ છે. તમિલનાડુના ડ્રગ્સ વિભાગના અધિકારીની તપાસમાં ખુલાસો થયો છે કે કોલ્ડ્રીફ કફ સિરપમાં 48.6% ડાયથાઇલિન ગ્લાયકોલની મિલાવટ છે. આ ઝેરી કેમિકલ છે. હવે વિચાર કરો કે જે દવાનું ઉત્પાદન તમિલનાડુમાં થતું હોવા છતાં પ્રતિબંધિત છે, તેના પર 3 રાજ્યોએ પ્રતિબંધ મૂક્યો છે અને તે જ દવાનું આખા દેશમાં ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. આ સંજોગોમાં ડ્રગ એડમિનિસ્ટ્રેશન તંત્ર કઈ કુંભકર્ણ નિંદામાં છે તે મોટો સવાલ છે. દવાના નામે જાહેર આરોગ્યની સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. આજે તેને કારણે 16 બાળકો મોતની નિંદ્રામાં કાયમ માટે પોઢી ગયા છે. આ માસૂમ જીવોના મા બાપે જ્યારે તેમના પુત્રને ખાંસીની દવાના સ્વરૂપે સિરપ આપ્યો ત્યારે કલ્પના પણ નહીં હોય કે તેઓ તેને સિરપ નહીં પણ ઝેરનો કટોરો આપી રહ્યા છે. આજે આ સિરપ ફક્ત સિરપ ન રહેતા ઝેરનો કટોરો બની ગયો છે. શું દવા કંપનીઓને સિરપ બનાવતી વખતે ખબર પણ નહીં હોય કે આ સિરપ બાળકો પીવાના છે? આટલા બધા ઝેરી કેમિકલ દવામાં નાખીને આ કંપનીઓ રીતસર જાણે ઝેરનો વેપલો કરી રહી છે. આ વેપલો પાછો ક્યાંય બંધ બારણે થઈ રહ્યો નથી પણ ખુલ્લેઆમ થઈ રહ્યો છે. ભગવાન શંકરે તો સૃષ્ટિના કલ્યાણ માટે એક જ વખત ઝેર પોતાની મરજીથી પીધું હતું, પરંતુ દવા કંપનીઓ પોતાની કંપનીના નફાના માર્જિનને જાળવી રાખવા રીતસર દવાના સ્વરૂપમાં લોકોના શરીરમાં વધુને વધુ ઝેર ઠાલવી રહી છે. તેની સામે તંત્રને ટેક્સ ઉઘરાવવા સિવાય અને દર મહિને ઉચકાઈને આવતા જીએસટીના આંકડા સિવાય કશું જોવાની ફુરસદ નથી. નફા માટે માનવીય મૂલ્યોને જાણે વિસારે પાડી દેવામાં આવ્યા છે. વિશ્વ આરોગ્ય સંગઠન ભારતીય દવા કંપનીઓના સિરપ અંગે વારંવાર ચેતવણી જારી કરી ચૂક્યું છે. કેટલાય દેશોમાં ભારતીય દવા કંપનીના સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આમ છતાં ભારતના દવા નિયમન તંત્રએ આમાંથી જરા પણ શીખ ન લેતા છેવટે ભારતમાં પણ દવા કંપનીઓના સિરપથી બાળકો મરવા માંડ્યા છે. જો કોઈ માનતું હોય કે આ અંત છે તો ભૂલે છે. આ અંત નથી, શરૂઆત છે. આજે બાળકોનો તો પછી આવતીકાલે વૃદ્ધોનો અને પછી યુવાનોનો વારો છે. નફાનો સ્વાદ ચાખી ચૂકેલી દવા કંપનીઓને તમારા શરીરમાં ઝેર ઠલવાય તેની સામે કોઈ જ વાંધો નથી, પણ તેના નફાને આંચ ન આપવી જોઈએ. નફાના માર્જિનની સામે જાણે જીવનનું માર્જિન ઓછું પડી રહ્યું છે. તંત્રની મોનિટરિંગની શિથિલતાનું આ દવા કંપનીઓ ભરપૂર ફાયદો ઉઠાવી રહી છે. આમાંય બાળકોના મોત તે કોઈ કૌભાંડનો નથી, પરંતુ નવા જ કૌભાંડોનો આરંભ કહી શકો. તંત્ર બાળકોના મોતને વિસારે પાડીને ઓપરેશન કવરઅપ કરવામાં લાગી જશે. દર વખતના નિયમની જેમ એક બલીનો બકરો શોધી લઈ તેને વધેરી દેવાશે, જેથી બાકીનો કારોબાર નિયમિત રીતે ચાલતો રહેશે.